ધંધાકીય સેવાઓ એક્ટ ના આપણે છઠ્ઠા લેક્ચરમાં મળ્યા છીએ। આપણે જોયું કે આગળ છે ટપાલ પત્રો કેવા કેવા છે એ કાર્યો કરે છે। ટપાલ પત્રો દ્વારા ટપાલ સેવાઓ પોસ્ટ ઓફિસના માધ્યમ દ્વારા કેવી કેવી સેવાઓ છે આપણે પૂરી પાડે છે। તો એની અંદર સામાન્ય ટપાલ પત્રોની વાત કરી હતી, સ્પીડ પોસ્ટ પાર્સલની વાત કરી હતી, એક્સપ્રેસ પાર્સલની વાત કરી હતી, બચત સેવાઓની વાત કરી હતી, રિકરિંગ ડિપોઝિટ યોજનાઓ, ટાઈમ ડિપોઝિટ યોજનાઓ, રાષ્ટ્રીય બચત પત્રો, કિસાન વિકાસ બચત પત્રો, ત્યાર પછી જાહેર ભવિષ્ય નિધિ, પોસ્ટલ વીમો, માસિક આવક યોજના, મની ઓર્ડર અને આનુષંગિક સેવાઓ છે એના વિશે વાત કરી હતી। હવે આપણે છે તે વખારની છે આજે વાત કરવાના છે કે વખારનો અર્થ અને વખારના પ્રકારો, વખારનો અર્થ અને વખારના પ્રકારો। જોઈએ આપણે વખાર છે એ શું છે। ઉત્પાદન થયા પછી ઉત્પાદિત માલનું છે તરત વેચાણ થઈ શકતું નથી, તેનો સંગ્રહ કરવો છે આવશ્યક બને છે। નાશવંત વસ્તુઓ અથવા સાચવવા માટે વખારની છે જરૂર પડે છે। કેટલીક વસ્તુઓની માંગ મોસમી હોય છે, મોસમ પ્રમાણે। દાખલા તરીકે આપણે છત્રી, તો એ છત્રી પછી શિયાળો ઉનાળામાં કામ નથી આવતી, ફક્ત ચોમાસામાં જ આવે છે, તો એનું ઉત્પાદન થઈ ગયું છે, વેચાણ નથી થયું, તો હવે મારે આગલા વર્ષ સુધી સાચવીને રાખવી છે, તો એના માટે મારે છે અમુક વસ્તુને વખારની જરૂર પડતી જોવા મળે છે। ઉત્પાદન સમગ્ર વર્ષ દરમિયાન થતું હોય ત્યારે આવી ઉત્પાદિત વસ્તુનો સંગ્રહ કરવામાં આવે છે। જ્યારે તેની માંગ વધે, માંગ થાય છે ત્યારે મળી શકે તેવી વ્યવસ્થા વખાર દ્વારા કરવામાં આવે છે। જ્યારે પણ વસ્તુની જરૂર છે બજારને, તો એ તરત માંગ કરે એટલે વખારમાંથી આપણે છે લઈ શકીએ છીએ। એટલે ઘણી વખત કાચા માલ ઉત્પાદન માટે ઉપયોગ થાય તે પહેલા તેનો સંગ્રહ કરવો જરૂરી બને છે। આ માટે વાણિજ્યના અંગ તરીકે, સહાયક અંગ તરીકે, વાણિજ્યને ઉપયોગી બને તે રીતના વખારની સેવા છે આવશ્યક બની છે। હવે આપણે વખારનો અર્થ જોઈએ કે વખાર એક એવી સેવા છે કે જેમાં પેદાશનો સંગ્રહ તેના મૂળ સ્વરૂપમાં અકબંધ રીતે કરવામાં આવે છે। આવા સંગ્રહ દરમિયાન પેદાશના ગુણધર્મ જળવાય છે અથવા તેમાં ઓછામાં ઓછા ફેરફાર હોય છે। તેનો મુખ્ય હેતુ છે વખારના કારણે સમયે તુષ્ટિગુણનું સર્જન છે થતું જોવા મળે છે। તુષ્ટિગુણનું સર્જન થાય છે। તુષ્ટિગુણ એટલે શું? તો કે માણસની જરૂરિયાત છે એને સંતોષ, માણસ છે એ પોતે સંતોષ મેળવે કોઈ પણ વસ્તુમાંથી, તુષ્ટિગુણનું સર્જન છે। એટલે આપણે એવું યાદ રાખવું કે વખાર એ એવી સેવા છે કે જે પેદાશનો સંગ્રહ કરે છે, તેના મૂળ સ્વરૂપને અકબંધ રાખે છે। જેવા સ્વરૂપે છે એવા મૂળ સ્વરૂપને અકબંધ રાખવું। હવે એ સેવા દ્વારા એના જે ગુણધર્મ છે એમાં કોઈ ફેરફાર ન થાય। આ સેવા જ્યારે આપવામાં આવે છે ત્યારે એના ગુણધર્મો માં કોઈ ફેરફાર થશે નહીં, તો એને વખાર તરીકે છે આપણે ઓળખી શકીએ છીએ। હવે આપણે એવું ઉદાહરણ જોઈએ કે દાખલા તરીકે ફ્રીજ છે, તો એની અંદર દૂધ છે, એ દૂધ આપણે રાખીએ છીએ, દૂધનો કોઈ પણ છે એના કોઈ ગુણધર્મમાં કોઈ ફેર પડતો નથી। જો આપણે બહાર રાખશું તો કદાચ ફાટી જાય, પણ ફ્રીજની અંદર છે એના ગુણધર્મ જળવાઈ રહે, વસ્તુ પણ સાચવી રખાશે। એવું શાકભાજી કોઈ પણ લઈ લો, અથવા એ બધી તો નાશવંત વસ્તુઓ છે, એક દિવસ, બે દિવસ, અઠવાડિયા પૂરતી, પણ આપણે લાંબા ગાળાની વર્ષ દિવસ સુધી સાચવી રાખવાની હોય તો એને પણ અકબંધ રાખે અને એના કોઈ ગુણધર્મમાં ફેરફાર થાય નહીં। દાખલા તરીકે આપણે ફટાકડાને લઈએ કે ફટાકડા છે એક ઋતુ દરમિયાન આપણે એક દિવાળી દરમિયાન જ ફોડતા હોય કે લગ્ન ગાળા દરમિયાન ફોડતા હોય, પછી આપણે એને છે એ સાચવી રાખવાનું, તો એના માટે એવી વ્યવસ્થા રાખવી પડે કે એનામાં ગુણધર્મમાં કોઈ ફેરફાર ન થાય અને એના છે એ અકબંધ રાખી શકાય। હવે આપણે વખારના પ્રકારો વિશે વાત કરશું, માલિકીની દ્રષ્ટિએ, જકાતની દ્રષ્ટિએ અને ઉપયોગિતાની દ્રષ્ટિએ। આ ત્રણ રીતના છે વખારના પ્રકારો છે। માલિકીની દ્રષ્ટિએ, જકાતની દ્રષ્ટિએ અને ત્રીજું આવે છે ઉપયોગિતાની દ્રષ્ટિએ। ઉપયોગિતાની દ્રષ્ટિએ ત્યાર પછી આના પણ બધાના બે પ્રકાર છે, માલિકી
દ્રષ્ટિમાં જાહેર અને ખાનગી, જકાત દ્રષ્ટિમાં ભરેલા જકાત અને ભરેલા વગરની, ઉપયોગિતાની દ્રષ્ટિની અંદર સામાન્ય અને વિશિષ્ટ વખારો. આ એમપી છે વિદ્યાર્થી મિત્રો. આટલા વખારના પ્રકારો છે. વખારના પ્રકારની આપણે વાત કરીએ કે કેવા વખારના પ્રકારો છે, તો કે માલિકીની દ્રષ્ટિએ અને જકાતની દ્રષ્ટિએ, ઉપયોગિતાની દ્રષ્ટિએ, એમાં જાહેર વખારો, ખાનગી વખારો, ભરેલી જકાત, ભર્યા વગરની જકાતની દ્રષ્ટિએ, સામાન્ય વખારો અને વિશિષ્ટ વખારો. માલિકીની દ્રષ્ટિએ વખારના પ્રકારો છે તે ખાનગી અને માલિકીની દ્રષ્ટિએ, ઉત્પાદિત માલિકીની દ્રષ્ટિએ કે જે માલિક હોય તેના દ્વારા છે એ પોતે વખારના પ્રકારો છે એ જોવા મળતા હોય છે. એની અંદર જો માલિકીની દ્રષ્ટિએ છે એ બે પ્રકારો પડે છે, એક જાહેર વખાર અને એક વિશિષ્ટ વખારો. તો જાહેર વખારો એટલે કેવી વખારો? જો જાહેર અને ખાનગી બે આપણે જોઈએ તો ખાનગી એટલે પોતાની માલિકીની દ્રષ્ટિએ પોતે છે એ વખારનો ઉપયોગ કરતા હોય તેવા. જે વખારનો ઉપયોગ પોતાના ધંધાના હેતુથી છે એ કરવામાં આવતો નથી, પરંતુ જાહેર જનતાના ઉપયોગ માટે કરવામાં આવે તો આવી વખારને છે જાહેર વખાર તરીકે ઓળખવામાં આવે. આ વખારોની માલિકી કોઈ અંગત વ્યક્તિ કે સંસ્થાની હોય છે, પરંતુ ધંધાદારી કે અન્ય લોકો છે આ વખારની સેવાનો લાભ છે એ મેળવતા હોય છે, એટલે સરકારનું એની ઉપર છે નિયંત્રણ હોય છે. ખાનગી વખારની અંદર કેવું હોય છે તો કે એની ઉપર છે વ્યક્તિનો પોતાનો જ છે એ અધિકાર હોય છે, પોતે છે એની ઉપર કાબુ છે ધરાવતા હોય છે. ખાસ કરીને રેલવે સ્ટેશનમાં, બંદરે અને હવાઈ મથકોની નજીક છે આવી વખારો છે જોવા મળતી હોય છે. આજે જાહેર વખારોની વ્યવસાય છે બની ગયો છે. જાહેર વખારો છે માલના સંગ્રહની જાળવણી અને સુરક્ષાની ખાતરી આપે છે. જાહેર વખારો પોતાના હસ્તક મળેલા માલની દર્શાવતી રસીદ એટલે કે હસ્તાંતરણીય આવી છે પહોંચ મેળવે છે અને પછી જ પોતે છે માલની લેતી દેતી કરે છે. આ હતી આપણે માલિકીની દ્રષ્ટિએમાં જાહેર અને ખાનગી. ખાનગી મિલકતમાં પોતાનું છે એ વર્ચસ્વ હોય છે, જાહેરમાં છે એ વધુ નથી. જકાત ભર્યાની દ્રષ્ટિએ એમાં ભરેલી જકાતો અને ભર્યા વગરની જકાતો. જકાત ભરેલા માલની વખાર એટલે શું? તો કે જે આયાત કરેલો માલ છે, જે બીજા દેશમાંથી આપણે મેળવેલો માલ છે એના ઉપર આયાત